જે ટેબ્લેટ ડાઉનલોડ સાયકલ પર મોબાઈલને કનેક્ટ કરી અને મશીનને ચલાવવા માંગતા હોય તો પણ આમાં ફેસિલિટી આપેલી છે. ડ્યુઅલ મોડ એટલે કે વાસણ થોડા હોય, એક જ રેકમાં વાસણ હોય, બીજા રેકમાં વાસણ ના હોય તો પણ તમે ફંક્શન એ રીતે આપી શકો છો. તો આ રીતે સાયકલ આખી આપેલી હોય છે. આ સાયકલ માટેનો વિડીયો અલગ અલગ મશીનમાં અલગ અલગ હોય છે, તો હું વધારે એક્સપ્લેન નથી કરતી, સમય વધારે નથી આપતી તમને. તો અત્યારે હું બાય ડિફોલ્ટ ઓટો મોડમાં સ્ટાર્ટ કરી દઉં છું, એટલે કે મેં ઓટો મોડ શરૂ કર્યું છે. અત્યારે 3.5 કલાક બતાવે છે અને ધેન હું સ્ટાર્ટ બટન દબાવી દઉં છું. તમને લાગતું હશે કે આટલા સમયમાં તો વાસણ આપણા ક્યારના થઈ જાય, બટ એવું નથી મિત્રો કે વધારે સમય જોઈએ. તમે ઓછા સમયમાં પણ વાસણ તૈયાર કરી શકો છો. બટ અહીંયા વાસણને સૂકવવાનું કામ કરશે, વાસણને તપાવવાનું પણ કામ કરશે, એટલા માટે આ સમય લે છે. બટ વાસણને માત્ર તમારે સાફ કરવા હોય તો 1.5 કલાકમાં પણ થઈ શકે છે. તો ધીમે ધીમે સમય હવે ઘટતો જશે અને સાયકલ આપણી જ્યારે પૂરી થશે ત્યારે આપણે મળીશું. આટલી ચમકતી નહોતી. વધારે યુઝ કરીએ છીએ તો વધારે વાસણોને સાવધાની સાથે સાફ કરવામાં મને સમય જતો હતો, પણ મારા માટે આ મશીન બેસ્ટ છે. મને પર્સનલી પસંદ છે, કારણ કે આમાં બિલકુલ મારે સમય નથી આપવો પડતો. બસ મશીન એનું કામ કરે છે અને હું મારું કામ કરું છું, તો મારા માટે બેસ્ટ છે. બટ બધાના અલગ અલગ રિવ્યૂ હોય છે અને અલગ અલગ મંતવ્ય હોય છે. તો આ રીતે આજનું મારું ડિશવોશરના રિવ્યૂ હતા. તમને મારું ડિશવોશરના રિવ્યૂ કેવા લાગ્યા તે મને કોમેન્ટ જરૂર કરજો. મેં આ રીતે કવર પણ લીધું છે, તો કવર હું ઉપરથી ઢાંકી દઉં છું. ઉપરથી ડિશવોશર સાથે આવેલું કપડું પણ પેક કરી દઉં છું, જેથી તો મશીન લાંબા સમય સુધી સારું રહે એટલા માટે. ફરી મળીશું એક નવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.